Hello students, good morning all of you and welcome you all again in our YouTube channel. Okay students, so we are discussing about our first chapter, વિદ્યુત બળ અને ક્ષેત્રો. આ ચેપ્ટરમાં સારી ડિટેલો ધીમે ધીમે શીખતા આપણે આ બધું પૂરું કરીને લગભગ છેલ્લે કુલંબીય બળની ચર્ચાઓને શરૂ કરી ચૂકેલા છે. કુલંબીય બળ શું છે એ આપણે આની આગળના વિડિયોમાં જોઈ ચૂકેલા છીએ. કુલંબીય બળ F બે વિદ્યુત બળો વચ્ચે કેટલું બળ પ્રવર્તમાન હશે એ આપણને આ સમીકરણ દ્વારા મળશે. સો એ કુલંબીય બળ જે F છે એ K Q1 Q2 ડિવાઇડેડ બાય R2. ત્યાં સુધી આપણે કમ્પ્લીટ કરેલું હતું. એની અંદર જે આ તમને સ્મોલ k દેખાય છે, રિપીટ અગેન, તમને જે સ્મોલ k દેખાય છે એ સ્મોલ k એને આપણે કાલે નામ આપેલું હતું કુલંબીય અચળાંક. એ કુલંબીય અચળાંકની વેલ્યુ કેટલી છે તો એ પણ આપણને ક્લિયર છે. કુલંબીય અચળાંકની વેલ્યુ 9 into 10 raised to 9 continue Newton meter square divided by Coulomb square. Right. Next બીજું પણ જોઈ લો કે કેટલાક સમીકરણ આપણે સમજવા માટે અને ઈઝી બનાવવા માટે બીજી રીતે પણ દર્શાવશું. So k is equal to 1 upon 4 pi epsilon 0. રિપીટ કરીએ, આ જે epsilon 0 છે, રાઈટ. સો આપણને એનું જે નામ છે એ પણ માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ. epsilon 0, epsilon 0 મતલબ કે શૂન્યાવકાશની પરમિટિવિટી. થોડા નામો નવા છે, 2-3 દિવસો આવશે એટલે તો પડી જશે. એપ્સિલોન 0 શૂન્યાવકાશની પરમિટિવિટી. એઝ ઇટ ઇઝ જો કદાચ શૂન્યાવકાશની હોય એના બદલે કોઈ માધ્યમ હોય તો એ એપ્સિલોન તરીકે દર્શાવશે. કોઈને આદત હશે કે લોકોને એપ્સિલોન સફિક્સમાં m તરીકે દર્શાવશે. m ફોર મીડિયમ એટલે કે કોઈ માધ્યમ માટે. સો એપ્સિલોન 0 શૂન્યાવકાશની પરમિટિવિટી, એપ્સિલોન એ હશે મધ્યમની પરમિટિવિટી. અને નંબર 3 જે આવવાનું છે એ નેક્સ્ટ આપણે જોયું હતું સમથિંગ આ મુજબ એપ્સિલોન r રિલેટિવ પરમિટિવિટી એટલે કે રિલેટિવ સાપેક્ષ પરમિટિવિટી, જેનો મીનિંગ એકદમ સિમ્પલ છે કે ગુણોત્તર છે એપ્સિલોન ડિવાઇડેડ બાય એપ્સિલોન 0. કન્ફ્યુઝ નહીં થતા, એપ્સિલોન m એટલે કે મધ્યમ માટે જ છે. સો એપ્સિલોન ડિવાઇડેડ બાય એપ્સિલોન 0. અને એક છેલ્લી વસ્તુ છે કાલે કવર કરી લેતી એ હતું એપ્સિલોન r ઇઝ ઇક્વલ ટુ સેમ જ છે બટ એને કહેવામાં આવશે કેપિટલ K. કન્ફ્યુઝ નહીં થતા, સ્મોલ k જે જોઈ લો તે કુલંબીય અચળાંક છે, જે કેપિટલ K જોતા છે એને બોલાશે ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક. એની પણ વેલ્યુ તમને આપવામાં આવેલી હશે, ધીમે ધીમે ટોપિકોમાં આવશે તેમ તેમ સમજતા જશો. સો મિત્રો કાલે જે ચર્ચા પતી હતી ને એ કુલંબીય બળ આપણે જોયું હતું, પરંતુ એ કુલંબીય બળને આપણે લોકોએ અદિશ સ્વરૂપે જોયું હતું. આપણે લોકોને ક્લિયર છે કે જે બળ છે એ રાશિ સદિશ છે. તો સેમ આ નિયમને કન્વર્ટ કરતા ગઈએ, એનો જે મૂળભૂત ફંડા છે એને સમજવાનું ચાલુ કરીએ. સેમ આ જ કુલંબીય બળ ફરી પાછું ચર્ચામાં આગળ વધારશું. સો નેક્સ્ટ કુલંબીય બળ, પરંતુ આજની જે ચર્ચાઓ છે એ સદિશ સ્વરૂપમાં રહેશે. સદિશ શું છે આપણે બધાને ખબર છે કે રાશિ કે જે રાશિના વર્ણન માટે આપણને બે વસ્તુની જરૂર પડશે. પહેલું તો તેનું મૂલ્ય કેટલું છે, મતલબ કે મેગ્નીટ્યુડ, અને બીજું તેની દિશા, ડિરેક્શન કઈ છે. જે રાશિને દર્શાવવા માટે મૂલ્ય અને દિશા બંનેની જરૂર પડે એ રાશિને સદિશ રાશિ કહેવાય. અને એ જ રીતે આપણું બળ એ સદિશ રાશિ છે. કન્ફ્યુઝન થતું હોય તો બહુ ક્લિયર છે. ફોર એક્ઝામ્પલ તરીકે સમજો, એક એલિમેન્ટ છે, જસ્ટ એક નાની મેં તમને રિક્વેસ્ટ કરી આના ઉપર બળ લગાડો, રાઈટ. સો સિમ્પલ વસ્તુ છે કે તમે લગાવી શકશો, બટ એક નાનું કન્ફ્યુઝન છે. જે મેં સેન્ટેન્સ બોલ્યું છે ને એ અધૂરું છે. કેમ અધૂરું છે? બીકોઝ આ પેન ઉપર તમે મલ્ટીપલ ડાયરેક્શનમાંથી ફોર્સ લગાવી શકશો. લાઈક ફોર સમજો એક્ઝામ્પલ એક ઉપરથી પેનને નીચે લઈ જઈ શકીશ, નીચેથી ઉપર, ડાબેથી જમણે, જમણેથી ડાબે, વોટએવર જે કરવું એ થશે. સો પર્ટિક્યુલરલી જો મેં તમને એમ કહું કે તમારે બળ લગાડવાનું છે, ડેફિનેટલી સાથે ડાયરેક્શનનો ઉલ્લેખ કરવો જરૂરી છે. સો જે ડિરેક્શન છે એ ઉલ્લેખ અનિવાર્ય છે. એ રીતે સમજવા માટે એ જરૂરી છે કે રાશિ જ્યારે સદિશ છે તેનું સદિશની સ્વરૂપે વર્ણન કરવું હોય તો કઈ રીતે થશે. ઓકે લેટ્સ સી, બહુ ઈઝી વસ્તુ છે, ચેક કરતા આવીએ, સમજાતું હશે. થોડું વધારે બેટર સમજ પડે એના માટે મૂળભૂત જગ્યાએથી સ્ટાર્ટ કરીએ. સમજો કે આપણા યામાક્ષો છે, માઇન્ડમાં સેટ થઈ ગયો હશે, x અક્ષ છે, y અક્ષ છે અને z અક્ષ છે. સો લેટ્સ કન્ટિન્યુ. આ જે પણ છે આપણા માટે ઓરિજિન છે, આપણું ઉગમ બિંદુ છે O, કે જેના જનરલી આમ આવતો હોય 0 0 અને 0. એક
યામાસોની પદ્ધતિની અંદર આપણે સમજો કે બે વિદ્યુતભારોને ધારી લઈએ. પહેલો વિદ્યુતભાર છે જનરલી Q1 અને છે બીજો વિદ્યુતભાર છે એ Q2. સો લેટ ટેક ઓકે સો આને ઇન્ડિકેટ કરીએ. પહેલો વિદ્યુતભાર Q1 છે આને ઇન્ડિકેટ કરીએ. બીજો વિદ્યુતભાર Q2 છે. ઓકે સો કન્ટિન્યુ કરતા કે ધીમે ધીમે સમજતા જાવ, આઈડિયા આવતો જશે. થિયરી મગજ નથી કરવાની, એનો ફંડા જ માઇન્ડમાં સેટ કરવાનો છે કે કેવી રીતે દર્શાવશે. જે પહેલો વિદ્યુતભાર છે ધારી લેવું કે એનું જે ઉગમ બિંદુ છે ત્યાંથી જે પણ કંઈક ડિસ્ટન્સ છે, રાઈટ, જનરલી આને બધા ડિસ્ટન્સ બોલતા છે પરંતુ એક્ચ્યુઅલી આપણે ભણી ગયા છે આ સ્થાન સદિશ છે, એક વેક્ટર છે. સો સમજો કે પહેલા માટે જેનો આપણે એક સ્થાન સદિશ કહીએ છીએ એને જનરલી આપણને આદત છે કે આપણે r1 કહેતા હોઈએ. સિમિલરલી સમજો કે એ જ ઉગમ બિંદુની સાપેક્ષે જે બીજો વિદ્યુતભાર છે એનો પણ એક સ્થાન સદિશ હશે તો સમજો કે એના સ્થાન સદિશને આપણે r2 લેશું. મેઇન પોઈન્ટ એ છે કે આ બે વિદ્યુતભારોની વચ્ચે પણ કંઈક અંતર છે, રાઈટ. સો અત્યારે અમે ઈઝી મૂડમાં રાખવા માટે હું સ્થાન સદિશ સ્વરૂપે નથી દર્શાવતો, પણ તમને આવું કંઈ કહી શકું કે એક r ડિસ્ટન્સ છે. કોના માટે? તો કે ડિસ્ટન્સ છે બે બિંદુ અથવા બે વિદ્યુતભારો પહેલા અને બીજાની વચ્ચે. હા, એક વાર થોડું રિવિઝન કરાવી દઉં. આપણે લોકો ધોરણ 11 માં ભણી ગયેલા છે. r12 નો મીનિંગ શું થશે? બીજાની સાપેક્ષે પહેલાનું અંતર અથવા તમે સ્થાન સદિશ બોલી શકશો જે સિમ્પલ ફોર્મેશન દ્વારા આવું લખાશે r1 r2. સિમિલરલી આપણે આવું પણ લખી શકીએ કે r21 મીનિંગ સેમ થવાનું છે એ રીતે જ ઉલટી રીતે, પરંતુ કે ભાઈ પહેલા બિંદુની સાપેક્ષે બીજા બિંદુનો સ્થાન સદિશ. સો મતલબ કે આના માટે આપણે આવું લખી શકશું કે r2 r1. અને જનરલી આપણને એક વસ્તુ બી ક્લિયર છે, આ બે જોતા આપણને આઈડિયા આવી જવાનું છે. એમાં કંઈ નવું છે નથી કે r12 છે is equal to -r21. hope you get this, right. પરંતુ એ વસ્તુ માટે જો મૂલ્યની વાત કરવામાં આવે કે આના મૂલ્ય કેવા છે? મૂલ્ય સમાન છે, એટલે કે ભાઈ only r12 આનું મીનિંગ મૂલ્ય થશે is equal to r21. મતલબ કે આ બંને માટે મૂલ્યો સમાન છે પરંતુ જે દિશાઓ છે પરસ્પર કેવી છે? વિરુદ્ધ છે. ઓકે સો કન્ટિન્યુ કરતા જશું. નેક્સ્ટ સમજો કે અહીંથી આપણને બે પ્રકારના ફંડા હોઈ શકે. એ કયા બે ફંડા આપણને પૂછાઈ શકે છે એ પણ જોતા કે બે વિદ્યુતભારો વચ્ચે જે બળ લાગતું છે એ દર્શાવવાની પદ્ધતિ બહુ સિમ્પલ છે. F k q1 q2 ડિવાઇડેડ બાય શું આવશે? r સ્ક્વેર. પણ હવે સમજો કે કેવી રીતે દર્શાવીએ. જનરલી જે આ બીજો વિદ્યુતભાર છે એ ડેફિનેટલી પહેલા વિદ્યુતભાર ઉપર બળ લગાડશે. એ બે પ્રકારના બળ આવી શકશે. સમજો આપણે એવું ધારી લઈએ કે હાલ q2 પોતે ધન વિદ્યુતભારી છે અને q1 પણ પોતે ધન વિદ્યુતભારી છે. તો આ પ્રકારના કિસ્સાની અંદર આ જે q2 વિદ્યુતભાર છે તમે સમજી ગયા, ધન અને ધન એટલે કે જ્યારે બંને વિદ્યુતભારો સમાન છે એ બેની વચ્ચે શું થશે? વિચારો તો સિમ્પલ છે, તમારા માઈન્ડમાં આવી ગયું. રિપલ્શન, અપાકર્ષણ ફોર્સ લાગશે, રાઈટ ને? હા કે ના? એ સીધી વસ્તુ બતાવો. સો જ્યારે બે વિદ્યુતભારો સરખા છે અપાકર્ષણ બળ લાગશે. મતલબ કે આ પોતે જે ધન વિદ્યુતભાર છે એ આ ધન વિદ્યુતભારને પોતાનાથી દૂર મોકલશે. સો સિમ્પલ વસ્તુ છે, Q2 થી Q1 ઉપર આ ડાયરેક્શન ઉપર કંઈક ફોર્સ લાગશે. કમ્પ્લીટ. સો એ જે ફોર્સ લાગે એને આપણે આવી રીતે ઇન્ડિકેટ કરી શકીએ F. બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર પર લાગતું બળ. સો સિમ્પલ વસ્તુ થી ગણ દર્શાવાય કેવી રીતે? વારંવાર આદત પડી ગઈ છે. જે લગાડે છે એ પાછળ આવશે, જેને લાગવાનું છે એ વચ્ચે આવશે. સિમ્પલ વસ્તુ સમજો. અને મને મારવાનું છે ને, તો મને મારવાનું તો બે વ્યક્તિ મને વચ્ચે રાખશે. ક્લિયર થયું? તો મારવાનું ઈઝી થશે. મારવાનું છે નથી વિચારતા નહીં. સો જે બીજો છે એ પહેલા ઉપર બળ લગાડે તેના કહેવાશે કે બીજા દ્વારા પહેલા ઉપર લાગતું બળ અને એની ડાયરેક્શન સાથે સદિશ સ્વરૂપે વેક્ટર સ્વરૂપે છે. સિમિલરલી આ કેસની અંદર જોઈએ તો છે q1 છે પણ પોતે પ્લસ છે. તેવું કહી શકાય કે એ પણ પોતે બીજા વિદ્યુતભારને પોતાનાથી દૂર મોકલે છે. સો એ આ ડાયરેક્શનમાં લાગશે. મતલબ કે અગેન આ એક ફોર્સ રેડી થયો. કોના દ્વારા? તો કે સાહેબ પહેલા દ્વારા. કોના ઉપર? તો કે સાહેબ બીજા ઉપર. શું? તો કે સાહેબ લાગતું બળ. સમથિંગ આવી રીતે આપણે એને દર્શાવી શકશું. ઓકે સો આ એક ડાયાગ્રામ રેડી થયો કે ભાઈ આપણે કેવી રીતે બળોને આકૃતિમાં દર્શાવીને સમજી શકીએ. હવે સમજતા છો આપણે એનું વેલ્યુ કેવી રીતે રિપ્રેઝન્ટ કરશું. સો કામ સ્ટાર્ટ કરીએ. પહેલા આને સમજીએ. બીજા વિદ્યુતભાર દ્વારા પ્રથમ વિદ્યુતભાર પર લાગતું બળ
ઓકે સો રિપ્રેઝન્ટેશન કરવાનું તો બહુ સિમ્પલ છે ને f બીજા દ્વારા પ્રથમ પર લાગતું બળ. ઓકે સો પહેલા સમજો, જો વેક્ટર નહીં હોય, જો આ સદિશ રાશિ નહીં હોય તો આ બે માટે ઇક્વેશન બહુ સિમ્પલ છે. સર k પહેલો ચાર્જ q1 બીજો ચાર્જ q2 અને બેની વચ્ચે જે ડિસ્ટન્સ r છે એ r નો સ્ક્વેર, રાઈટ. પણ આપણે લોકોને એ વસ્તુ ખબર છે કે જ્યારે કોઈ રાશિ સદિશ હોય ત્યારે એનું મૂલ્ય તો આવે, પણ એ જ રાશિ સમજો કે જ્યારે સદિશ છે ત્યારે એને રિપ્રેઝન્ટ કરવા આપણે લોકોએ એની દિશાનો એકમ સદિશ ઉમેરવો પડે. એકમ સદિશ એટલે આપણે બધાને ખબર છે, આપણે એને r કેપ તરીકે દર્શાવી શકીએ. x અક્ષ, y અક્ષ અને z અક્ષ i કેપ, j કેપ અને k કેપ. મગજમાં એવું આઉટલાઈન બની ગયેલા છે તેમાં, રાઈટ ને? બહુ સરસ. સો જે એકમ સદિશ છે એક સિમ્પલ મીનિંગ હતો સદિશના છેદમાં સદિશનું મૂલ્ય. આ જે રિપ્રેઝન્ટ કરે છે એ એકમ સદિશ છે. સો આને સદિશ સ્વરૂપે દર્શાવવા આપણે એકમ સદિશ એડ કરવો પડે. સો એ એડ કેપ r કેપ થશે બીજાથી પહેલાની ડાયરેક્શન તરફ. મતલબ કે સિમ્પલ વસ્તુ અહીંયા પણ બોલાવું વિચારો નથી, આ રીતે સેટ થશે 1 2 કમ્પ્લીટ. સો ઓવરઓલી આ જ મેઇન વસ્તુ ખાલી આપણા કામની છે. અહીંથી આગળ એક સમીકરણ બનશે, બહુ વધારે કામમાં નથી આવવાનું, પરંતુ એ આપણે જાણવું જરૂરી છે. સો ધીમે ધીમે શીખતા રહેશો, પણ આટલું ક્લિયર થઈ જવું જોઈએ કે જો સદિશ સ્વરૂપે છે તો આપણે એકમ સદિશ લખવો પડશે. જે ડાયરેક્શનમાં બળ લાગે છે એ ડાયરેક્શનનો જ એકમ સદિશ પણ આવશે. થોડું રિમેમ્બર કરો, આ r કેપ 1 2 ને આપણે લોકો કેવી રીતે દર્શાવી શકશું? ઓકે સો હવે એને દર્શાવવાનું કામ છે સ્ટાર્ટ કરતા આવીએ. શોધે આપતો છે f12 is equal to k q1 q2 upon r square. c લખી દેશો k q1 q2 divided by r square. ઓકે સો નેક્સ્ટ અહીંથી કન્ટિન્યુ કરશું. r કેપ એકમ સદિશ, સદિશના છેદમાં સદિશનું મૂલ્ય, અને આવી રીતે આપણે કંઈક દર્શાવી શકશું. ઓકે r square શબ્દને કાળજી રાખજો, થોડું કહેવાનું રહી ગયું. r કેપ પણ કોના માટે હશે? 1 અને 2 વચ્ચે. સો એ કોના વચ્ચે હશે? 1 અને 2 વચ્ચે. ઓકે સો કન્ટિન્યુ r કેપ 1 2. ઓકે સો કન્ટિન્યુ કરતા જશો. આ વસ્તુ આપણે કેવી રીતે લખી શકીએ? તો કે સર f12 is equal to k q1 q2 divided by r12 square into સદિશ માટે સદિશનું મૂલ્ય, સોરી સદિશના છેદમાં સદિશનું મૂલ્ય, સો મતલબ કે એવું લખી શકશું કે r12 divided by again એનું મૂલ્ય r12. સો ફાઇનલી કંઈક આવું રેડી થશે. સો f12 is equal to k q1 q2 divided by r12 cube into આ બાજુ જે છે એ સદિશ r12. જોઈને બહુ ડરી જવાની જરૂર નથી, આ બધી વસ્તુઓ સિમ્પલ છે, જસ્ટ પહેલી વખત આવે છે. અને સૌથી પ્લસ પોઈન્ટ એ છે આ બધું મોકઅપ નહીં કરવાનું, ખાલી સમજવાનું છે. ઓકે સો કન્ટિન્યુટી કરતા જશું કે આ વસ્તુને થોડું હજુ બેટર કેવી રીતે લખી શકાય. ઓકે સો લેટ્સ સી f12 is equal to ઓકે k q1 q2. ઓકે સો r12 હાલ જ આપણે જોઈ ગયા કે આને કેવી રીતે દર્શાવી શકાય? તો કે સર r1 r2, અને આ જે છે એ સદિશ છે પણ છેદમાં એનું મૂલ્ય છે, તેના મૂલ્યને રિપ્રેઝન્ટ કરવા માટે આપણે જનરલી માનાંક વાપરતા હોઈએ. સો માનાંકની અંદર r1 r2 અને જે આખું છે એ આખાની કેટલી ઘાત હશે? 3 ઘાત હશે. ઓકે સો આ થયું મેઇન એક એવું ઇક્વેશન છે આપણી ચોકડીની અંદર દર્શાવવામાં આવેલું છે, અને આપણને આ લખતા આવડવું જોઈએ. ઓકે અધરવાઇઝ જે મેઇન વસ્તુ છે એ આ છે અને આપણને ખબર હોવી જોઈએ. ઓકે સો આ જે થયું એ બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર ઉપર લાગતું બળ થયું. હવે સમજો કે આ આખી પદ્ધતિને ફરી પાછી જોવાની જરૂર નથી, પણ જો ક્વેશ્ચન એવો રાઈઝ થશે કે સર બીજા ઉપર લાગતું બળ લખવું હોય તો બહુ સિમ્પલ વસ્તુ છે, આખું નથી જોવાનું, પણ એનો મીનિંગ તો સેમ જ થવાનો. સમજો બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા ઉપર, તો એને ઊંધું જોઈ લઈએ. પ્રથમ વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર પર લાગતું બળ. સો સેમ એ જ ફંડાથી આપણે લખી શકશું કે f ઓકે રાઈટ શું આવશે? પહેલા વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર પર લાગતું બળ. સિમિલરલી આ રીતે આખું પટી જશે કે q1 q2 બટ ડિસ્ટન્સમાં ખાલી ચેન્જ આવશે r2 r1, અને ડિવિઝનની અંદર સેમ થઈ જશે માનાંકમાં r2 r1, અને આખાની કેટલી ઘાત હશે? 3. સો જો કદાચ આને સમીકરણ નંબર 1 કહેવામાં આવે અને સમીકરણ નંબર 2 કહેવામાં આવે તો ફાઇનલી આપણે આવી વસ્તુ પર પહોંચી ગયા. સમજો શું કહી શકાશે સમીકરણ 1 અને 2 પરથી? ઓકે
કંઈક આવું કહી શકશો F12 is equal to minus F21 એટલે કે પહેલા દ્વારા બીજા ઉપર લાગતું બળ અને બીજા દ્વારા પહેલા પર લાગતું બળ એ બંને બળનું મૂલ્ય સમાન ધરાવે છે પરંતુ જે દિશાઓ છે એ પરસ્પર વિરુદ્ધ છે. ઓકે સો ગાઈસ થોડો સ્ટોપ કરો, પુશ કરો અને એક સ્ક્રીનશોટ બનાવીને આને નોટ રેડી કરો. ઓકે સો આપણે અહીં સુધી પહોંચી ગયા છે કે જે કુલંબીય બળ છે સદિશ સ્વરૂપે છે. એક રિઝલ્ટ જે આપણે સદિશ સ્વરૂપમાં છેલ્લે મેળવ્યું કે બંને વિદ્યુત ભારો એકબીજા ઉપર બળ લગાડે છે એ બંનેના જે બળના મૂલ્યો છે એ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. રાઈટ. નેક્સ્ટ આગળ એક બીજી વસ્તુ જોઈએ. આ જેવું માઇન્ડની અંદર આવે ને તમને ક્લિયર થઈ જાય કે સાહેબ આપણે જોયેલું છે આ ન્યૂટનની ગતિના ત્રીજા નિયમને ફોલો કરે છે એનો ઇન્ડિકેશન છે. રાઈટ. નેક્સ્ટ આગળ એક સારી વસ્તુ છે જે કદાચ MCQ માં કામ લાગી શકે છે. આ વસ્તુ માટે એક શબ્દનો ઉલ્લેખ થાય છે ટુ બોડી ફોર્સ. શું છે ટુ બોડી ફોર્સ નો કન્સેપ્ટ શું છે? ટુ બોડી મતલબ કે બે પદાર્થો, ફોર એક્ઝામ્પલ તરીકે આ પહેલો અને આ બીજો, બે પદાર્થો વચ્ચે બળ લાગી રહેલું છે એવું આપણે ગુરુત્વાકર્ષણમાં ભણેલા. અહીંયા પણ એવું જ છે. બે પદાર્થો અથવા ઉલ્લેખ એવો થાય કે બે વિદ્યુત ભારોની વચ્ચે બળ લાગી રહેલું છે તો ત્યારે એનો ઉલ્લેખ ટુ બોડી ફોર્સમાં કેમ થશે? ફોર એક્ઝામ્પલ તરીકે સમજો કે વિશ્વમાં અત્યારે ઘણા બધા પદાર્થોની વચ્ચે ગુરુત્વાકર્ષી બળ લાગતું છે. એ ગુરુત્વાકર્ષી બળ ઉપર ત્રીજી વસ્તુની અસર થતી નથી. ફોર એક્ઝામ્પલ તરીકે જે અર્થ છે એ અર્થ મારા ઉપર ગ્રેવિટેશનલ ફોર્સ લગાડે છે. એ જે બળ લગાડે છે એના ઉપર એટલે કે એના મૂલ્ય ઉપર કોઈ થર્ડ વસ્તુની કોઈ અસર થતી નથી. મતલબ કે મારી આજુબાજુ કદાચ કોઈ ત્રીજી વસ્તુ હોય તો એના લીધે મારા અને પૃથ્વી વચ્ચેનું જે ગુરુત્વાકર્ષણ છે એની વેલ્યુમાં કોઈ ફેર પડવાનો નથી. એ જ વસ્તુ અહીંયા પણ ફોલો થશે. સમજો કે બે વિદ્યુત ભારોની વચ્ચે કુલંબીય બળ લાગી રહેલું છે. ઓકે, Q1 અને Q2 બેની વચ્ચે કુલંબીય બળ લાગી રહેલું છે. એનું મૂલ્ય આપણે લોકો ફાઇન્ડ આઉટ કરવાનું સમીકરણ જોઈ લીધું. તો જો કદાચ આ બધાની વચ્ચે અથવા બધાની આજુબાજુ એક નવો વિદ્યુત ભાર Q3 હોય, કોઈ બીજો વિદ્યુત ભાર Q4 હોય કે આ રીતે ગમે તેટલા વિદ્યુત ભારો હશે, એ વિદ્યુત ભારોના લીધે આ બેની વચ્ચે જે બળ લાગવાનું છે એમાં કોઈ ફેર નથી પડવાનો. સો એટલા માટે આવા બળોના ઉલ્લેખ કરવામાં આવે ટુ બોડી ફોર્સ, એટલે કે બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ છે એના ઉપર ત્રીજા વિદ્યુત ભારની કોઈ અસર થતી નથી. સો માઇન્ડમાં કન્સેપ્ટ રાખજો કે આના માટે બીજું નામ યુઝ કરી શકાય છે, એને બોલાશે ટુ બોડી ફોર્સ. ઓકે, સો એક ઓવરઓલ કન્સેપ્ટ હતો કુલંબીય બળ, એ આપણા માઇન્ડમાં જો સેટ થઈ ગયો હોય તો આગળ વધીએ. આના રિલેટેડ એક નાનો દાખલો કરવાનો છે, સો એ દાખલાનું કામ સ્ટાર્ટ કરતા ગયા. સો લાસ્ટ ટાઈમ આપણે લગભગ સ્વાધ્યાયની અંદરનો જે પ્રથમ દાખલો છે કમ્પ્લીટ કરેલો હતો. નેક્સ્ટ આગળના સ્ટેપ ઉપર કુલંબીય બળનો જ છે, પરંતુ એ કુલંબીય બળનો દાખલો થોડો સદિશ સ્વરૂપમાં છે, સો એ જોવાનું સ્ટાર્ટ કરીએ. સો અહીંયા સુધી થઈ ગયું હોય તો આપણે આગળ વધતા જઈએ. સો હાલ હવે જે જોવાના છે એ બુક્સની અંદર તમને સ્વાધ્યાયમાં દાખલો મળશે 1.2. ઓકે, સો બહુ સિમ્પલ દાખલો છે, કામ ચાલુ કરતા ગયા. આકૃતિ આનો જ ઉપયોગ કરશો એટલે તમને લોકોને સમજવા માટે થોડી સરળતા રહેશે. ઓકે, સો ફ્રેન્ડ્સ, સ્ટુડન્ટ્સ, પૂછે ને મિત્રો છો, વિદ્યાર્થીઓ છો, જિંદગી છે જીવતા રહીએ. સો Q1 અને Q2 બે વિદ્યુત ભાર આ આકૃતિમાં છે, એવી રીતે જ રકમમાં સમજીએ. સમજો, એ લોકો આપણે રકમ એવું કીધું છે કે બે વિદ્યુત ભારો લેવાના છે. એમાં પહેલો જે વિદ્યુત ભાર Q1 છે એની વેલ્યુ તમારે જે લેવાની છે એ છે 0.4 માઇક્રોકુલમ. સો અહીંથી બધું લગભગ તમને કન્વર્ટ કરતા આવડી ગયેલું છે. હવે મારે માની જ લેવું પડશે ને તો ફિઝિક્સ ની અટકી જશે. સો 0.4 માઇક્રોનો મીનિંગ 10⁻², માઇક્રોનો મીનિંગ 10⁻². ફીલ કરો, ફીલ. શું કરો? ફીલ. બીકોઝ તમે લાસ્ટ ટાઈમ કીધું હતું માઇક્રો, રાઈટ? 6 આવશે કે -6 આવશે કન્ફ્યુઝન હોય. બે વસ્તુ આવી શકે, માઇક્રો છે અને મેગા છે. ફીલ કરો, માઇક્રોનો મીનિંગ શું લાગે તમને? સર માઇક્રો એટલે નાનું અને મેગા એટલે મોટું. સો સિમ્પલ, એ નામ જ તમને આઈડિયા આપી દે છે કે જે માઇક્રો છે એનો મીનિંગ 10⁻⁻6 કુલમ હશે. જો મેગા લખેલું હશે તો +6 આવશે. બટ એ હલ પોસિબલ છે, આપણે નાની નાની વેલ્યુ ઉપર કામ કરી રહ્યા છે. 10⁻6 કુલમ. અને જે બીજો વિદ્યુત ભાર Q2 છે, હવે સમજો. હા, અહીંયા જે પહેલો વિદ્યુત ભાર છે ને એ ધન આપવામાં આવેલો છે, રાઈટ? વેલ્યુ પોઝિટિવ છે. અને જે બીજો વિદ્યુત ભાર આપવામાં આવેલો છે એ -0.8 માઇક્રોકુલમ છે. સો ફાઇનલી આની જે વેલ્યુ થશે એ 0.8
માઇક્રોનો મીનિંગ અગેન 10⁻⁶ કુલમ્બ. અને આ જે બે વિદ્યુતભારો છે એ બે વિદ્યુતભારો વચ્ચે કંઈક ફરી પાછું નેક્સ્ટ આપવામાં આવેલું છે કે શું છે સમજો. કહાનીમાં થોડો ટ્વિસ્ટ આવ્યો. એ લોકો તમને આ બેની વચ્ચે લાગતું બળ આપેલું છે. સો એવું કહેવામાં આવેલું છે સમજો. પહેલો જે સવાલ છે આવી રીતે છે. બળનું મૂલ્ય આપી દેવામાં આવેલું છે. એ બળનું મૂલ્ય 0.2 ન્યૂટન છે. પણ એ બળ કેવી રીતે? ઓકે, સો સમજો. પ્રથમ વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર પર લાગતું બળ. પ્રથમ વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર પર લાગતું બળ આપણને આપવામાં આવેલું છે 0.2 ન્યૂટન. પણ હાલ આપણને ડિરેક્શન ને સાઈડ પર આપતા માત્ર મૂલ્ય અનુસાર જ ચર્ચાઓને આપણે આગળ વધારશું. સો જો એ લોકો બળ આપી દીધું છે તો સિમ્પલ માઇન્ડમાં ક્લિયર થઈ જશે કે જે સવાલ છે એ છે ડિસ્ટન્સ. કે ભાઈ આ બે વિદ્યુતભારો વચ્ચે અંતર કેટલું હશે. સો કામ ચાલુ કરતા ગયા. બળ માટે માત્ર મૂલ્યથી જ આપણને અંતર મળી જશે. તેથી સદિશ સ્વરૂપમાં કોમ્પ્લિકેટેડ થવાની જરૂર નથી. સો F21 is equal to K Q1 Q2 divided by distance નો જે પણ હશે એ સ્ક્વેર હશે. સો જો મને અંતર જોઈતું છે તો સિમ્પલ છે કે આ બાજુ મારે r² ને ઉપર લઈ આવવું પડશે. તો r² is equal to K Q1 Q2 divided by F12 લખો જે લખો થશે. આગળ સર સ્ટાર્ટ કરતા ગયા. સો અહીંથી વેલ્યુ પુટ ડાઉન કરીએ. સો r² is equal to સમજ બતાવો છે k છે એનું k નું મૂલ્ય આપણે લોકો લાસ્ટ ટાઈમ રિપીટ કરેલા છે. ટેન્શન નહીં લો, આપણે લખેલું છે. સો યાદ આવી જશે. k is equal to 9 into 10⁻⁹. સો જે k નું મૂલ્ય છે એ 9 ગુણ્યા 10⁹ ઘાત Q1 Q2 વેલ્યુ જ પુટ ડાઉન કરવાની છે કારણ કે અંતર શોધવાનું છે, રાઈટ છે. સો સમજતા જાઓ કે વેલ્યુ આની કેટલી છે કે સર 0.4 10⁻⁶. કન્ટિન્યુ 0.8 10⁻⁶. એન્ડ ડિવિઝનમાં શું આવશે કે જે બળ છે એ 0.2 છે. સો માટે r² is equal to again કેલ્ક્યુલેટ કર્યા વગર ચપ્પર તમે આ કરી છે ને કેલ્ક્યુલેટ નહીં વાપરવાનો, માઇન્ડ થી કામ લેવું. માઇન્ડ જેટલું સ્ટાર બનશે એટલું બેટર છે. સો જસ્ટ સી કે આ કેવી રીતે થઈ શકે વિધાઉટ કેલ્સી છે. સિમ્પલ બધા જ કરી નાખે કે એવો મહાન વસ્તુ નથી. 4 ને 2 વડે ભાગે તો હિખેલા હશે 2 2 4 હસતા નહીં કોઈ મજાક છે. સો આ બાજુ આ જે જાય છે કેન્સલ આઉટ થઈને 2 રેડી થશે. સો જે 9 છે 9 ગુણ્યા 2 મતલબ કે 18 થશે. અને 18 ગુણ્યા 8 એટલે 144. પણ 144 માં 1 પોઈન્ટ કાપવાનું. સો આ જે રેડી થશે એ 14.4 રેડી થશે into 10⁻⁶. 6 12 12 plus 9 becomes -3. અને જે ડિસ્ટન્સ એના માટે છે તે આપશું. તો ની સમજ પડી તો કેલ્સીમાં પૂરું કરજો, કોઈ ઇશ્યુ નથી. પણ ટ્રાય કરો કે વગર કેલ્સી કરી શકાય. સો આટલું થઈ ગયા પછી આ વર્ગ છે સામે જશે તે વર્ગમૂળ બનાવવા માટે આ બાજુ જે ઘર છે એની અંદર કાળજી રાખવાનું વારંવાર કીધું છે. સો માટે આ વર્ગ સામે ગયો તો વર્ગમૂળ બની જશે. સમજો આપણે શું કરશો, આને એક દશાંશ પેલે બાજુ જવા દે તો 144 થશે. અને જેવા દશાંશ પેલે બાજુ ગયો 10 પેલે થઈ જશે -4 થઈ જશે. ઇશ્યુ હોય જસ્ટ કોન્ટેક્ટ અસ. આવા ગણતરીઓને પણ જોતા રહેશો. અને ફાઇનલી આપણને મળી ગયું કે r is equal to 144 નો વર્ગમૂળ વર્ગમૂળના બરાબર 144 અને પછી આઈડિયા આવી જાય કે 12 સમજાય ને. અને 10 ની કેટલી ઘાત કે સાહેબ -4 વર્ગમૂળ એટલે અડધું થઈ જાય તો -2 અને જે ડિસ્ટન્સ છે મીટરમાં છે. સો ફાઇનલી 12 ભાગ્યા 100 મતલબ કે જે આન્સર રેડી થશે 0.12 અને સામા આવશે 30 મીટર. સો આ આપણો પહેલો આન્સર રેડી થઈ ગયો, રાઈટ. કે જે ડિસ્ટન્સ r છે એ 0.12 મીટર છે બે વિદ્યુતભારોની વચ્ચે. ફ્રેન્ડ્સ અહીંયા પતિ નહીં જતો દાખલા એક્ચ્યુઅલી અહીંયાથી જે છે આપણે લોકો કેમ આની અંદર આ દાખલા મેળ કરેલો છે. આપણે આ જે આપેલું હતું ને એ જસ્ટ ચેક કરો એકવાર. પહેલા વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર પર લાગતું બળ. આ પહેલો સવાલ હતો અને એના દ્વારા આપણે અંતર શોધેલો હતો. આ જ દાખલાની અંદર બીજો સવાલ છે. સો નંબર 2 બીજો ક્વેશ્ચન શું છે સમજો. F21 આપણને ખબર હતું અને પૂછ્યું છે કે F12 કેટલું હશે. ઉલ્લેખ શું થશે, બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર પર લાગતું બળ. સમજાય છે ને? એકવાર માઇન્ડમાં સાથે બોલવા પ્રયત્ન કરો, આઈડિયા આવી જશે પાછળ ક્યાં આગળ આવવાનું છે. બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર પર લાગતું બળ. સો એ શોધવાનું હોય તો જસ્ટ માઇન્ડમાં ખાલી એટલું હેમરિંગ થવું જોઈએ કે સર આ બંને સરખા જ હોય, ડાયરેક્શન પરસ્પર વિરુદ્ધ છે. સો ધેટ્સ ઓલ. ગણતરી કરવાની જરૂર નથી. માત્ર એક સ્ટેટમેન્ટ લખવાનું છે નીચે આન્સરમાં, રાઈટ. એ સ્ટેટમેન્ટ બોલું છું, લખતો નથી, તમે વિડિયોમાંથી લખતા રહેશો. અહીં બીજા વિદ્યુતભાર દ્વારા પ્રથમ વિદ્યુતભાર ઉપર જે લાગતું બળ છે એ સમાન મૂલ્યનું જ હશે. તેથી આ જે બળ હશે એ કેટલું હશે કે 0.2 ન્યૂટન હશે, રાઈટ. અને છેલ્લી વસ્તુ, આ બળ આકર્ષી હશે કે અપાકર્ષી હશે. સો જસ્ટ
પહેલો ધન છે અને જે બીજો ઋણ છે, તો કહી શકાય કે જે આ બળ છે એ બળ આકર્ષી પ્રકારનું છે, કારણ કે એક ધન છે અને એક ઋણ છે. આ બળ આકર્ષી પ્રકારનું હશે. ઓકે, નેક્સ્ટ એક છેલ્લી વસ્તુ જોઈ લેજો. આ બે વિદ્યુત ભારો વચ્ચે જે લાગતું બળ છે કાં હશે? રાઈટ, સો સિમ્પલ વસ્તુ છે. કાં તો આ અવિધ્ય મોકલશે એટલે કે અપાકર્ષિત કરશે, કાં તો આકર્ષિત કરશે. કાં તો અપાકર્ષિત કરશે, કાં તો આકર્ષિત કરશે. વિદ્યુતીય બળનું મૂલ્ય લાઈન અગત્યની છે, આવડવી જોઈએ, લખી મૂકજો. વિદ્યુતીય બળનું મૂલ્ય અથવા કુલંબીય બળનું મૂલ્ય એ બે વિદ્યુત ભારોને જોડતી રેખા પર હોય છે. રિપીટ અગેન. વિદ્યુત ભારનું મૂલ્ય અને એની દિશા, રાઈટ, વિદ્યુત ભાર માટે જે કે બળ છે એનું જે મૂલ્ય છે એ તો આપણે શોધી કાઢશું. જે દિશા છે એ બે વિદ્યુત ભારોને જોડતી રેખા પર જ હશે. ક્લિયર છે? અગત્યનો સેન્ટેન્સ હતો જે માઇન્ડમાં ક્લિયર થવો જોઈએ. ઓકે, સો નેક્સ્ટ વિદ્યાર્થીઓ, આના પછીના વિડિયોની અંદર આપણે સંપાતકણાના સિદ્ધાંતને ભણવા જઈ રહેલા છે. કન્સેપ્ટ આપણી સાથે જોડાઈ ચૂકેલો છે, પણ એ જ કન્સેપ્ટને આપણે કન્ટિન્યુ કરશું કુલંબીય બળ માટે. ત્યાં સુધી સમજતા રહો, શીખતા રહો અને આપ સર્વને જય હિન્દ. સ્ટે એટ હોમ, સ્ટે સેફ.